હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું વાળની અનેક સમસ્યા માટે રામબાણ ઈલાજ લઈને આવી છું. વાળ ખરવા, સફેદ થઈ જવા કે કોઈ પણ બીમારી પછી પુષ્કળ પ્રમાણમાં વાળ ખરતા હોય છે, તો વાળને લગતી દરેક સમસ્યાને દૂર કરીને વાળને વધુમાં વધુ હેલ્ધી બનાવે તેવું મહા ભૃંગરાજ તેલ બનાવીશું, જે બનાવવું એકદમ સહેલું છે. માર્કેટમાં મળતું મહાભૃંગરાજ તેલ ઘણું મોંઘું હોય છે, પણ ઘરે તે જ તેલ ઓછા ખર્ચમાં અને ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જાય છે. આ તેલ એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીફંગલ હોય છે, જે ડેન્ડ્રફ દૂર કરે છે અને વાળને ખરતા પણ અટકાવે છે. સાથે સાથે વાળને હેલ્ધી બનાવીને વાળનો ગ્રોથ વધારે છે. તો ચલો ખૂબ જ ગુણકારી તેલ બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલા વાળ માટે ખૂબ જ ગુણકારી તેલ બનાવવા માટે તેનું નામ છે મહાભૃંગરાજ તેલ. ભૃંગરાજ કે ભાંગરો તમને નદી કિનારે વધારે જોવા મળશે. જ્યાં પાણીવાળો વિસ્તાર હોય ત્યાં જ હોય છે. તમારા ઘરની આસપાસ ખુલ્લી જગ્યામાં પણ જો રોજ ત્યાં પાણી જતું હોય તો ત્યાં આ છોડ જોવા મળશે. તેની ઓળખ આ સફેદ નાના ફૂલ છે. ભાંગરો 3-4 જાતનો જોવા મળે છે. કોઈના પાન લાંબા હોય છે તો કોઈના પાન આ રીતના હોય છે, પણ તેની ઓળખ આ સફેદ નાના ફૂલ છે. અને આ છોડ તમને ક્યાંય જોવા મળે તો આ છોડ એક જડીબુટી છે. તેને ઘરે લાવીને બજારમાં મળતા મોંઘા તેલ તમે ઘરે ખૂબ જ ઓછા ખર્ચમાં બનાવી શકો છો. તેલ બનાવવા માટે મેં પાંગરાને પાણીથી સારી રીતના ધોઈને તેને એકદમ સરસ કોરો કરી લીધો છે. હવે તેમાં જે ખરાબ પાન હોય તો તેને કાઢી લઈશું અને નાના ટુકડા કરીને તેને પથ્થરથી ઘસીને વાટવાનો છે. તમે જોઈ શકો છો, આપણે ફક્ત આટલા જ પાન અલગ કર્યા છે તો આપણા હાથના આંગળા કાળા થઈ ગયા છે. તો તે વાળમાં કેટલી અસર કરશે. જો તમારી પાસે આ રીતના પથ્થર ના હોય તો તેને ખાંડીને પણ બનાવી શકાય અથવા મિક્સર જારમાં પણ વાટી શકાય, પણ પથ્થરથી વાટેલું ઔષધિ વધારે ગુણકારી છે. આવી રીતના અધકચરું વાટવાનું છે. પછી વાટેલા ભાંગરાને લોખંડની કડાઈમાં લઈશું. તેમાં આપણે 100 ગ્રામ કોપરેલ તેલ અને 100 ગ્રામ તલનું તેલ લીધું છે. બંને તેલને મેં મિક્સ કરી લીધા છે. જો તમારી પાસે આ રીતના લોખંડની કડાઈ ના હોય તો તમે સ્ટીલની કડાઈમાં પણ બનાવી શકો છો. હવે તેને એકદમ સ્લો ફ્લેમ ઉપર ઉકાળવાનું છે. આ તેલ બનાવવામાં તમે તલના તેલની જગ્યાએ તમે બધું જ તેલ કોપરેલ પણ લઈ શકો છો, અથવા બધું તેલ તલનું પણ લઈ શકો છો, અથવા આ રીતના 50% તલનું અને કોપરેલનું તેલ પણ લઈ શકો છો. ચોઈસ મિત્રો તમારી પાસે છે. હવે આ તેલને વધારે ગુણકારી બનાવવા માટે આપણે તેમાં 2 આંબળા છીણીને નાખીશું. આંબળામાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે, એટલે આપણા વાળ સિલ્કી અને વાળને લાંબા બનાવવામાં મદદરૂપ થાય છે. અને સાથે ભાંગરો નવા વાળ લાવે છે અને કાળા કરે છે, અને આંબળા વાળને સિલ્કી અને લાંબા કરે છે. તો ભાંગરો અને આંબળાના કોમ્બિનેશનથી બનાવેલું તેલ ખૂબ જ ગુણકારી બનશે. તમે હંમેશા તેલ બનાવો ત્યારે ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. ક્યારેય ભૂલ નહીં કરવાની, નહીતર આપણે તેમાં ઉમેરેલા ભાંગરો અને આંબળાના પોષક તત્વો બળી જશે અને તેલ સારું નહીં બને. હવે આપણે તેલમાં સામગ્રી ઉમેરી છે તે ક્રિસ્પી થાય ત્યાં સુધી એકદમ સ્લો ફ્લેમ ઉપર ઉકાળીશું. તો ચેક કરી લઈએ તો આપણે ભાંગરાનું પાન જોઈ લઈએ તો આ રીતના ડ્રાય થઈ ગયું છે.
હજુ તેલ ઠંડુ થશે ત્યાં વધારે ડ્રાય થઈ જશે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને ઠંડુ થવા દઈએ. બજારમાંથી જે મહા ભૃંગરાજ તેલ લાવીએ છીએ તેવો જ કલર તેલમાં આવ્યો છે. તેમાં તો કેમિકલ્સ મિક્સ કરેલા હોય છે, પણ આ આપણું તેલ એકદમ નેચરલ તૈયાર થશે. આ તેલને વધારે ગુણકારી બનાવવા માટે આપણે તેમાં કપૂર નાખીશું. આ રીતના કપૂર આવે તે તેલ માટેનું સ્પેશિયલ છે. તેલમાં કપૂર નાખવાથી આપણા મગજને ઠંડક મળે છે. જો તમારું માથું દુખતું હોય ને તો આ તેલથી મસાજ કરવાથી તરત જ રાહત થાય છે. જો તમારા પગના તળિયામાં બળતરા થતી હોય તો તળિયામાં આ તેલથી માલિશ કરવાથી પગના તળિયામાં પણ ઠંડક લાગે છે. તો આપણું એકદમ નેચરલ કોઈ કેમિકલ્સ કે કલરના ઉપયોગ વગર મહાભૃંગરાજ તેલ તૈયાર છે અને ઠંડુ પણ થઈ ગયું છે. હવે આ તેલને ગાળી લઈએ. તો છે ને એકદમ બજાર જેવું મહાભૃંગરાજ તેલ. તો આ વિડીયોને પ્લીઝ વધુમાં વધુ શેર કરજો, જેથી બીજા લોકો પણ ખર્ચો કર્યા વગર આ તેલનો લાભ લઈ શકે. તો બાઉલ ઉપર ગરણી રાખીને મલમલનું કપડું રાખીશું. પછી ધીરે ધીરે નાખતા જઈશું અને ગાળી લઈએ. પછી બધી જ બાજુથી કપડું ભેગું કરીને પ્રેસ કરીશું એટલે બધું જ તેલ ગળાઈ જશે. તો તૈયાર છે જડીબુટીઓથી બનેલું તેલ. આ તેલને તમે એક સાફ કરીને કોરી કરેલી બોટલમાં ભરશો તો 1 વર્ષ સુધી ખરાબ નહીં થાય, કારણ કે આપણે તેમાં બિલકુલ પાણીનો ભાગ રહેવા દીધો નથી. જે સામગ્રી ઉમેરી હતી તેને એકદમ ધીમા ગેસની ફ્લેમ ઉપર ડ્રાય કરી છે, એટલે બિલકુલ ખરાબ નહીં થાય. તો આ ખૂબ જ ગુણકારી તેલનો તમે રેગ્યુલર ઉપયોગ કરશો એટલે તમને 100% ફાયદો થશે જ. તો ફ્રેન્ડ્સ, માર્કેટમાં મળતા આર્ટિફિશિયલ કલર અને ફ્લેવરવાળા હેર ઓઇલ વાપરવા કરતાં ઘરે બનાવેલું ગુણકારી તેલ વાળ માટે ખૂબ જ લાભદાયી છે. મેં આની પહેલા પણ ઘણા તેલની રેસીપી મારા ચેનલ પર શેર કરેલી છે. તો કોઈને જો આ તેલ જોઈતા હોય તો તેના ઓર્ડર હું લઉં છું. તો કોન્ટેક્ટ નંબર કોમેન્ટ બોક્સમાં મૂકેલા છે. તો આ જડીબુટીઓથી બનાવેલા તેલનો વિડીયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીને શેર કરજો, જેથી કરીને બીજા લોકો પણ ખર્ચો કર્યા વગર આ ગુણકારી તેલનો લાભ લઈ શકે. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.